अस्सलाम वालेकुम। કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? હવે આજે આપણે પાઠ 1 જે અગાઉ ચર્ચા કરી ભારતમાં યુરોપિયન પ્રજાનું આગમન, હવે એમાં ભાગ 4. હવે આજે આપણે બક્સરની લડાઈ વિશે ભણીશું, પરંતુ એના પહેલાં આપણે પ્લાસીના યુદ્ધ વિશે વાત કરી હતી કે ઈસવીસન 1757માં કે જે સિરાજુદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે કે છે કે પ્લાસીનું યુદ્ધ થયું અને એમાં કે છે કે રોબર્ટ ક્લાઇવની આગેવાનીમાં કે છે એની કપટ નીતિ હતી અને એ કપટ નીતિથી સિરાજુદ્દૌલાને કે છે કે દગાથી હરાવવામાં આવ્યું કે છે કોનો સાથ લઈને કે છે મીર જાફર. એ કોણ હતો? તો આપણે અગાઉ ચર્ચા કરી હતી. મીર જાફર એ સિરાજુદ્દૌલાનો સેનાપતિ હતો અને એને એક લાલચ આપી હતી. કઈ લાલચ હતી? લાલચ આપી હતી નવાબ બનાવવાની. કઈ? નવાબ. અને કહે છે કે એ નવાબની લાલચમાં આવી અને એણે સિરાજુદ્દૌલાનો સાથ છોડી અને કહે છે કે અંગ્રેજોનો સાથ આપ્યો હતો. હવે એ જે શરત હતી એમની વચ્ચે, જે કન્ડિશન થઈ હતી કે ભાઈ મીર જાફરને કીધું હતું કે તને નવાબ બનાવીશું અને અહીંયા પ્લાસીના યુદ્ધમાં સિરાજુદ્દૌલાને હરાવવામાં આવ્યો અને ત્યાર પછી કહે છે સિરાજુદ્દૌલાને હરાવ્યા પછી પ્લાસીનો યુદ્ધમાં હરાવ્યા પછી કહે છે નવાબ હવે કોણ બનશે? તો જે શરત પ્રમાણે કે છે મીર જાફરને નવાબ બનાવવામાં આવ્યો. હવે કે છે કે મીર જાફર નવાબ બન્યો અને અંગ્રેજોને જેવો વ્યક્તિ જોતો હતો કે ભાઈ એમના કહ્યા પ્રમાણે કામ કરે, એમના ઈશારા પ્રમાણે કામ કરે, એવો વ્યક્તિ જોતો હતો અને એ પ્રમાણે ભાઈ મીર જાફર જોડે એ લોકો કામ કરાવતા હતા. પણ કે છે સત્તામાં આવ્યા પછી, નવાબ બન્યા પછી કે છે મીર જાફર જે છે એ કેટલીક બાબતોમાં કે છે દખલગીરી કરતો હતો, કેટલીક બાબતો ચલાવતો ન હતો. એટલા માટે અંગ્રેજો શું કર્યું? મીર જાફરને નવાબના પદ ઉપરથી હટાવી દીધો અને એના પછી કે છે મીર જાફરની જગ્યા પર મીર કાસિમને બંગાળનો નવાબ બનાવવામાં. મીર કાસિમ જ્યારે બંગાળનો નવાબ બને ને કે છે કે નવાબ બન્યા પછી મીર કાસિમ તો મીર જાફર કરતાં પણ ચડિયાતો નીકળ્યો. બરાબર? મીર જાફર કરતાં પણ મીર કાસિમ જે છે એ ચડિયાતો નીકળ્યો અને એને તો કે છે કંપનીને હેરાન પરેશાન કરી નાખ્યા. અંગ્રેજોને એવું હતું કે આપણે મીર જાફર કરતાં મીર કાસિમ બેસાડ તો વધુ સારું રહેશે, પણ અહીંયા તો ઉલટું થયું અને કે છે કે મીર કાસિમે તો કંપનીને હેરાન પરેશાન કરી નાખ્યા અને અંગ્રેજોએ બીજી કપટ નીતિ અપનાવી કે ભાઈ એને નવાબના પદ ઉપરથી હટાવી દઈએ, પણ મીર કાસિમ હટવા માટે તૈયાર ન હતો. અને ત્યાર પછી પાછી એક લડાઈ થઈ ઈસવીસન 1764માં કે છે સીધા કે છે 1764માં અંગ્રેજો અને મીર કાસિમ વચ્ચે જે લડાઈ થઈ એને બક્સરની લડાઈ તરીકે ઓળખવામાં આવે છે. અને આ લડાઈમાં કે છે મીર કાસિમની હાર થઈ અને અંગ્રેજો જીતી ગયા અને મીર કાસિમને હરાવ્યા પછી મીર જાફરને ફરીથી નવાબ બનાવવામાં, એટલે બીજી વખત નવાબ બન્યો. મીર જાફર બીજી વખત નવાબ બન્યો અને કે છે ઈસવીસન 1765માં મીર જાફરનું અવસાન થયું અને મીર જાફરના અવસાન પછી કે છે કે રોબર્ટ ક્લાઇવ પોતે બંગાળનો નવાબ બની ગયો. તો આ હવે અહીંયા આપણે વાત કરીએ તો પ્લાસીના યુદ્ધ પછી કે છે મીર જાફર બંગાળનો નવાબ બન્યો અને મીર જાફર પછી મીર કાસિમ બંગાળનો નવાબ બન્યો અને ઈસવીસન 1764માં મીર કાસિમ અને અંગ્રેજો વચ્ચે બક્સરની લડાઈ થઈ અને કે છે બક્સરની લડાઈ પછી કે છે મીર જાફરને બીજી વખત બંગાળનો નવાબ બનાવ્યો અને 1765માં મીર જાફરનું અવસાન થતા ત્યારબાદ રોબર્ટ ક્લાઇવ પોતે બંગાળનો નવાબ બન્યો. આમ કે છે કે બક્સરના લડાઈ પછી કે છે કે એ પોતે નવાબ બની જતા હવે દીવાની સત્તા પણ કે છે કે એમની પાસે આવી ગઈ. અહીંયા આપણો આ પાઠ પૂર્ણ થાય છે. હવે નેક્સ્ટ સેશનમાં આપણે બીજો પાઠ લઈશું. ઓકે, થેન્ક યુ.